હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ બટેટા વડા બનાવવાની રેસીપી। બટેટા વડા ટેસ્ટમાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે, જેને તમે મેઇન ડિશમાં ફરસાણ તરીકે અથવા તો કંઈ એકલું સ્નેકી ખાવાનું મન થાય તો આ ચટપટા બટેટા વડા બનાવી શકો છો। ઘરે બનાવવું એકદમ જ આસાન છે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। તો સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલું રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવા જ બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। બટેટા વડા બનાવવા માટે ફર્સ્ટ ઓફ ઓલ આપણે સ્ટફિંગ તૈયાર કરશું। તેના માટે કુકરમાં 1 ગ્લાસ પાણી એડ કરશું અને આ ટાઈપનું સ્ટેન્ડ મૂકી એમાં 4 મીડિયમ સાઇઝના બટેટાને હાફમાં કટ કરી 4 થી 5 વિસલ કરી લઈશું। ચાર થી 5 વિસલ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ। આપણે ચાકુથી ચેક કરી લઈશું બટેટા બફાઈ ગયા છે કે નહીં। તમે જોઈ શકો છો બટેટા આપણા પરફેક્ટલી બોઇલ થઈ ગયા છે। બધા જ બટેટાને આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને ઠંડા થવા મૂકી દઈશું। 30 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો બટેટા આપણા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે। હવે આપણે એની સ્કિનને પીલ કરી લઈશું। ત્યારબાદ આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી મેશરથી આપણે બટેટાને સારી રીતે મેશ કરી લઈશું। બટેટા આપણા મેશ થઈ ગયા છે। હવે આપણે મસાલા એડ કરીશું। મસાલામાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું। ત્યારબાદ આપણે હાફ ટેબલ સ્પૂન લાલ મરચું એડ કરશું। 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરશું। ત્યારબાદ તેમાં 1/4 ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરશું અને મસાલાને ચટપટો બનાવવા માટે અડધું લીંબુ આપણે સ્ક્વીઝ કરશું। તમારે આની સિવાય ખાંડ, બ્લેક પેપર પાવડર, જે પણ મસાલા યુઝ કરવા હોય એ તમે કરી શકો છો। ત્યારબાદ આપણે ધાણા ભાજી એડ કરી અને એકદમ સરસ બધા જ મસાલાને પોટેટો જોડે મિક્સ કરી લઈશું। ઘણી જગ્યાએ બટેટા વડા બનાવતા વખતે સ્ટફિંગમાં દાડમના દાણા પણ એડ કરવામાં આવે છે। જો તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો। તમે જોઈ શકો છો આપણું બટેટાનું સ્ટફિંગ એકદમ પરફેક્ટલી બનીને તૈયાર થઈ ગયું છે। હવે આપણે વડા બનાવીશું। તેના માટે તમારે જે પણ સાઇઝના વડા બનાવવા હોય એ સાઇઝનું પોર્શન લઈ આપણે બોલ્સ બનાવીશું। તમે જોઈ શકો છો આપણું વડું બનીને તૈયાર છે અને આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરતા જઈશું અને આ જ રીતે હું બીજા બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈશ। ઘણીવાર બટેટાનું જે સ્ટફિંગ છે એકદમ ચીકણું થઈ જાય છે। એનું રીઝન એ જ હોય છે કે એમાં મોઇશ્ચર, પાણીનું પ્રમાણ વધારે હોય છે। તો તમે જ્યારે પણ બટેટા બાફો એને ફૂલ તમારે ઠંડા થવા દેવાના, ત્યારબાદ જ એનું મેશ કરીને સ્ટફિંગ બનાવવું। તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધા જ વડા બનાવીને તૈયાર કરી લીધા છે। બન્યા છે ને એકદમ સરસ, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા। તમે આ વડાને એરટાઇટ કન્ટેનરમાં મૂકી ફ્રીઝરમાં 1 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને નેક્સ્ટ ડે આના બટેટા વડા બનાવી શકો છો। તો ચલો હવે આપણે બટેટા વડા માટેનું બેટર તૈયાર કરીએ। તેના માટે એક બાઉલ લઈશું અને બાઉલમાં આપણે 1 કપ બેસન એડ કરશું। ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, ચૂટકી હિંગ એડ કરશું અને 1/4 ટેબલ સ્પૂન હળદર એડ કરશું। બધું સરસ મિક્સ કરી લઈશું। ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરી થીક બેટર તૈયાર કરશું। તમે જોઈ શકો છો બેટરની આ કન્સિસ્ટન્સી હોવી જોઈએ। બેટર બહુ રની પણ ના હોવું જોઈએ અને બહુ વધારે પડતું થીક પણ ના હોવું જોઈએ।
ત્યારબાદ આપણે પિંચ ઓફ બેકિંગ સોડા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે બેટરને 5 થી 7 મિનિટ સુધી રેસ્ટ કરવા માટે મૂકશું. અને આ બેટરને બનાવવા માટે અહીંયા મેં 2/3 કપ પાણી લીધું હતું. એમાંથી 2-3 ચમચી પાણી બચી ગયું છે, તમે જોઈ શકો છો. 5 થી 7 મિનિટ બેટરને રેસ્ટ આપ્યા બાદ વડાને આપણે બેટરમાં એડ કરી સ્પૂનથી બેટરમાં કોટ કરી દઈશું. અને પ્રોપરલી કોટ થઈ જાય ત્યારબાદ આપણે ગરમ તેલમાં એડ કરી દઈશું. તેલ મેં ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. આપણે આ જ રીતે બધા જ વડાને તેલમાં 1 by 1 એડ કરતા જઈશું. વડા એડ કર્યા બાદ વડાની સાઈડને ચેન્જ કરવાની ઉતાવળ ના કરવી. 1 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે વડાની સાઈડને ચેન્જ કરીશું. 1 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. વડા ઉપર આ રીતે તેલ એપ્લાય કરું છું. ત્યારબાદ આપણે વડાની સાઈડને ચેન્જ કરી લઈશું, જેથી બીજી બાજુ પણ એકદમ સરસ ફ્રાય થઈ જાય. ત્રણ થી 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણા બટેટા વડા એકદમ સરસ ગોલ્ડન ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે વડાને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. બન્યા છે ને એકદમ સરસ, જેને જોતા જ ખાવાનું મન થઈ જાય એવા. એકદમ સરસ પરફેક્ટ બટેટા વડા આપણા બનીને તૈયાર છે. આવી જ રીતે હું બીજા બધા જ વડા ફ્રાય કરી લઈશ. તો આપણી બટેટા વડાની બીજી બેચ પણ ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ બટેટા વડાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. હું તમને વચ્ચેથી કટ કરીને પણ બતાવી દઉં. વાવ, એકદમ સુપર ટેસ્ટી અને ચટપટા આપણા બટેટા વડા બનીને તૈયાર છે. તમે એકવાર આ રીતે જરૂરથી બનાવજો. ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. અને સાથે કેવા બન્યા છે એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ મારી બટેટા વડા બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે વધારેમાં વધારે શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. સબસ્ક્રાઈબ કરવા માટે તમે નીચે આપેલું રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો. અને તેમાં પણ પાછું ઓલ જરૂરથી સિલેક્ટ કરજો, જેથી તમને મારા બધા જ આવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.